હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નિધિ મોદી એન્ડ વેલકમ ટુ માય ચેનલ ધ રેસિપી જાર. કેટલી બધી વાર એવું થયું હશે કે જ્યારે તમને કેક ખાવાનું મન થયું અથવા તો તમારા કિડ્સને કેક ખાવાનું મન થયું ત્યારે કાં તો બહારથી લઈ આવ્યા કાં તો ફરી ક્યારે બનાવીશું તેવું વિચાર્યું હશે. પણ જો કેક 1 થી 1.5 મિનિટમાં બની જાય તો તમે કેક ગમે ત્યારે ઘરે જ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એવી જ એક ચોકલેટ મગ કેક બનાવીશું જે ફક્ત 1 થી 1.5 મિનિટમાં બની જાય છે. તો ચાલો શરૂ કરીએ આપણી આજની રેસિપી. આજે આપણે મગ કેક માઇક્રોવેવમાં બનાવવાના છે, તો તેના માટે માઇક્રોવેવ સેફ મગ જોઈશે. અહીં મેં આ રીતે એક માઇક્રોવેવ સેફ મગ લીધો છે. હવે સૌથી પહેલાં આ મગને ગ્રીસ કરી લેવાનો છે. મેં અહીં ઓઇલ વડે મગને ગ્રીસ કરી લીધો છે. ગ્રીસ કર્યા પછી મગની મેંદા વડે આ રીતે ડસ્ટિંગ કરી લઈશું. હવે મગને ગ્રીસ કરી અને ડસ્ટિંગ કરી લીધું છે. હવે તેને સાઈડમાં રાખી લઈએ. ત્યારબાદ આપણે કેક માટેનું બેટર રેડી કરી લઈશું. અહીં આપણે સૌથી પહેલાં કેક માટે જેટલા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તેને ચાળી લેવાના છે. સૌથી પહેલાં મેં અહીં 1/4 કપ મેંદો લીધો છે. ત્યારબાદ 2 ટેબલસ્પૂન કોકો પાવડર એડ કરી દઈશું. હવે તેમાં 3 ટેબલસ્પૂન પાવડર શુગર એડ કરી દેવાની છે. હવે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એકવાર ચાળી લઈશું. હવે તેમાં પિંચ જેટલું સોલ્ટ એડ કરી લેવાનું છે. ત્યારબાદ આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને એકવાર મિક્સ કરી લેવાના છે. હવે તેમાં 2 ટેબલસ્પૂન ઓઇલ એડ કરી દઈશું. હવે ઓઇલને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું મિલ્ક એડ કરતા જઈએ અને બેટર રેડી કરી લેવાનું છે. અત્યારે મેં અહીં 1/4 કપ મિલ્ક લીધું છે. અહીં તમારે આ મગ કેક બનાવવા માટે કોઈપણ ઇન્ગ્રીડિયન્ટ્સને અલગ અલગ બીટ કરવાની જરૂર નથી પડતી. જો તમારે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને ડાયરેક્ટ મગમાં એડ કરી અને બેટર રેડી કરવું હોય તો પણ તમે કરી શકો છો. અહીં આપણે પૂરેપૂરા 1/4 કપ મિલ્કનો યુઝ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે બિલકુલ આ રીતનું બેટર બનીને રેડી થઈ જશે. હવે તેમાં 1/4 ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ એડ કરી લેવાનો છે. ફ્રૂટ સોલ્ટ એડ કર્યા પછી તેને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું મગ કેક માટેનું બેટર બનીને રેડી છે. હવે તેને મગમાં એડ કરી લઈશું. હવે તેને હલાવી અને આ રીતે એકવાર લેવલ કરી લેવાનું છે. ત્યારબાદ તેમાં ઉપરથી આ રીતે ચોકલેટ ચિપ્સ એડ કરી લઈશું. હવે માઇક્રોવેવમાં હાઈ પાવર પર તેને 1 થી 1.5 મિનિટ માટે કૂક કરી લેવાનું છે. તો આપણી મગ કેક બનીને રેડી છે. ત્યારે મેં અહીં આ કેકને 1 જ મિનિટ માટે કૂક કરી છે. જો તમને લાગે તો તમે 30 સેકન્ડ હજી વધારી શકો છો. હવે તેને સર્વ કરી લઈએ. સૌથી પહેલાં તેના પર આઈસિંગ શુગર સ્પ્રિંકલ કરી લઈશું. હવે તેના પર ચોકલેટ આઈસ્ક્રીમની સ્કૂપ મૂકી દેવાની છે. આ મગ કેકને તમારે ઠંડી કરવાની બિલકુલ પણ જરૂર નથી અને તમે ગરમ ગરમ જ એન્જોય કરી શકો છો. હોટ મગ કેક અને ચિલ્ડ આઈસ્ક્રીમનું કોમ્બિનેશન ખૂબ જ ડિલિશિયસ લાગે છે. હવે છેલ્લે તેના પર ચોકલેટ સોસ પોર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 1 મિનિટ ચોકલેટ મગ કેક બનીને રેડી છે. આ મગ કેકને ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો. અને જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ટિલ ધેન ટેક કેર એન્ડ હેપી કુકિંગ.